વધુ એક સમાચાર મળી રહ્યા છે, તેની પર પણ નજર કરી લઈશું. ઓપન બ્રેઇન સર્જરી સમયે દર્દીએ ચમત્કાર કર્યોના સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ, ઓપન બ્રેઇન સર્જરી વખતે દર્દીએ ચમત્કાર કર્યો. બ્રેઇન સર્જરી દરમિયાન અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં બ્રેઇન સર્જરી થઈ. એક કલાક સળંગ ગીતાના શ્લોક સાંભળી ડોક્ટરો આશ્ચર્યચકિત થયા. ડોક્ટરોનું નિવેદન, તબીબની જિંદગીમાં આવું ક્યારેય નથી જોયું. દર્દીની મગજમાં રહેલી ગાંઠથી લકવો મારવાની શક્યતા હતી. આજ અંગે વિગતો આપશે અમારા સંવાદદાતા રીમા દોશી. ન્યૂઝરૂમથી અમારી સાથે લાઈવ જોડી ચૂક્યા છે રીમા, આજ અંગે શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? ખુશાલી, ખાસ તો જો વાત કરવામાં આવે, અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં આ ઓપન બ્રેઇન સર્જરી કરવામાં આવી હતી. મહિલાની ઉંમર તો ખૂબ જ નાની હતી, પરંતુ તેને બ્રેઇન ટ્યુમર થતાં આ ઓપરેશન કરવામાં આવ્યું હતું. ડોક્ટરો પણ અચંભામાં મુકાઈ ગયા કે જે સમયે આ મહિલાને કંઈક બોલવાનું કીધું અને એ મહિલાએ સતત એક કલાક સુધી ગીતાના પાઠનું રટન કર્યું. ખૂબ જ મહત્વની વાત કહેવાય, કારણ કે હંમેશા જ્યારે પણ આવા પ્રકારની સર્જરી થતી હોય છે ત્યારે તે ખૂબ જ ક્રિટિકલ હોય છે. અને આ મહિલાના કેસમાં પણ ક્યાંક એવું જ હતું, બ્રેઇનની મોટર પાર્ટ જે આવેલો છે ત્યાંની તેની સર્જરી, ત્યાં તેમને ટ્યુમર હતું અને તે કાઢવા માટે આ સર્જરી કરવામાં આવી હતી. અને સૌથી મહત્વની વાત એ હતી કે સમગ્ર ઓપરેશન દરમિયાન આ મહિલાએ ગીતાના પાઠોનું સતત રટન કરતા રહ્યા. કદાચ આ ભારતના ઇતિહાસમાં પણ પ્રથમ કિસ્સો સામે આવ્યો છે કે ઓપન બ્રેઇન સર્જરીમાં મહિલા કન્ટિન્યુઅસ ગીતાના પાઠોનું રટન કરતા રહ્યા. ડોક્ટરો પણ એવું માની રહ્યા છે કે તેમણે અંદાજે 9000થી પણ વધુ સર્જરી કરી ચૂક્યા છે અને આ પ્રથમ ઘટના એવી બની છે કે જે મહિલાએ હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલા શ્લોકોના પાઠોનું રટન કર્યું છે. અને તેમની સર્જરી સક્સેસફુલ રહી અને 3 જ દિવસની અંદર એમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ પણ કરી લેવામાં આવ્યા છે. એટલે ખૂબ જ મહત્વની વાત છે. એક તરફ આજના યુવાનો જ્યારે સંસ્કૃતિથી દૂર જઈ રહ્યા છે ત્યારે હજુ પણ લોકોમાં ક્યાંક એ શ્રદ્ધા છે કે ગીતાના પાઠો હોય કે અન્ય શ્લોકો હોય તેમાં હજુ પણ લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. જી જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ.